दक्षिण गुजरात में रोजगारी अर्थे स्थायी थे परप्रांतीय लोग साइकिल पर मादरे वतन जवा मजबूर। मादरे वतन जता लोकोना जिल्लाओ सील होवाना कारणे विला मोडे परत फरता परप्रांतीय। मादरे वतन जवा निकळेला लोकोने टोल टेक्स थी आगळना जवा देता परप्रांतीय लोकोनो करजण टोल टेक्स पर होबाळो। भरूच जिल्लाना वागरा मत विस्तार में धारासभ्य अरुणसिंह राणा द्वारा 30,000 थी वधु राशन किट नु वितरण करायुं। वलसाड जिल्लाना बिलीमोरा दाती बंदर पासे फसायेला माछीमारोनी भरूच खाते घर वापसी। 58 जेटला माछीमारोनु पोलीस द्वारा स्क्रीनिंग करायुं। भरूच जिल्लाना झगड़िया ने गुमानदेव गामना अलग अलग चार स्थळे थी गैरकायदेसर रीते वेचाण करवामां आवता गुटखा अने सिगरेट नो जत्थो मळी आव्यो। दक्षिण गुजरात में रोजगारी अर्थे स्थायी थे परप्रांति लोग साइकिल पर मांदरे वतन जवा मजबूर। तीजी मे ना रोज 40 दिवस लॉकडाउन पूर्ण थनार छे त्यारे सरकार द्वारा वधु 17 मे सुधी लंबावी देवाता गरीब अने मध्यम तथा श्रमजीवी परिवारों की हालत कफोड़ी बनी रही है। त्यारे दक्षिण गुजरात में रोजगारी अर्थे स्थायी थे परप्रांतियों परिवारों रोजगारी विना पोताना परिवार गुजरान चलावा भारे मुश्किल बनी जता श्रमजीवी परिवारों पोताना मादरे वतन तरफ पलायन कर रहा है। त्यारे केटलाक परप्रांति लोग कोई ने कोई वाहन में जीवना जोखमे मुसाफरी करी पोताना मादरे वतन पहुंची रहा है, परंतु पोताना मादरे वतनना बॉर्डरो पण सील होवाना कारणे तेओ परत विला मोडे फरी रह्या छे। तो केटलाक मादरे वतन पहोंचवा माटे रूपियाना अभावे साइकल पर पोताना बाळको साथे नेशनल हाईवे उपरथी पसार थता नजरे पड़े छे। तेमां साइकल उपर पाछळना स्टेन्ड उपर नाना बाळकनुं घोड़ियुं लगावी बाळकने अंदर सुवडावीने तथा पोतानी पत्नी सहितना बाळकोने जीवना जोखमे पण पोताना मादरे वतन जवा निकळता होय छे। त्यारे भरूच नजीकना मुलट टोल टेक्स नजीक साइकल उपर आवी पहोंचेला परप्रांतीयोनी दयनीय स्थिति जोई खुद पोलीस पण चिंतातुर बनी हती अने आवा परप्रांतीय परिवारों ने साइकल साथे पोताना परिवारों ने कोई वाहनों मार्फते मादरे वतन तरफ पहोंचाड़वाना प्रयासों करी रह्या हता। त्यारे मादरे वतन पहोंचे तो पण तेओना वतनना प्रवेश द्वारा सील होवाना कारणे विला मोढे परत फरवू पड़े छे। तो करजण नजीकना टोल टेक्स पासे पण केटलाक परप्रांतीयो लोकोने रोकवामां आवता तेओ रोड उपर उतरी आव्या हता अने भारे होबाळो मचाव्यो हतो। त्यारे 17 मे सुधीना लॉकडाउनना कारणे रोजगारी विना परप्रांतीय लोकोनी हालत अत्यंत दयनीय बनी गई छे। त्यारे रोज लावी रोज खानारोनी हालत वधारे गंभीर बनता परप्रांतीय लोको हवे कोई ने कोई वाहनो अथवा पगपाळा निकळीने पण पोताना मादરે વતન પહોંચવાના પ્રયાસો કરી રહ્યા છે। ત્યાં હજુ પણ 17 મે પછી પણ લોકડાઉન વધુ લંબાઈ તેવી દહેશત પરપ્રાંતિયોમાં વર્તાઈ રહી છે। ત્યારે હજુ પણ લોકડાઉન લંબાશે તો વિદ્યાર્થીઓના શિક્ષણ પર પણ માઠી અસર થશે। તો માદરે વતન પહોંચવા વાહનોને રોકવા માટે કરજણના ટોલ ટેક્સ નજીક લોકોએ વાહનો રોકી કાયદો હાથમાં લઈ વડોદરા તરફથી આવતા વાહનોને રોકતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા। भरूच जिल्लाना वागरा मत विस्तारमां धारासभ्य अरुणसिंह राणा द्वारा 30,000 थी वधु राशन किटनुं वितरण करायुं। समग्र विश्वमां कोरोना वायरसे लोकोने हचमचावी मूक्या छे त्यारे कोरोना वायरसथी सावचेत रहेवाना भागरूपे लॉकडाउन चाली रह्युं छे, जेना कारणे रोज लावी रोज खानारानी हालत कफोड़ी बनी रही छे। त्यारे वागरा मत विस्तारना धारासभ्य द्वारा तेओना मत विस्तारमां जरूरियातमंद लोकोने राशन किटनुं वितरण करायुं हतुं। समग्र विश्वमां कोरोना वायरसनी महामारीमां 151 वागरा विधानसभा मत विस्तारना जरूरियातमंद नागरिकोने धारासभ्य अरुणसिंह राणा द्वारा जीवन जरूरियात सामग्रीनी किटो बनावी तेमां शाकभाजी घऊंनो चोखा दाळ मरचू मीठू जीरू तेल सहित जीवन जरूरियाती चीज वस्तुओनो 30,000 जेटली किटो तैयार करी वागरा मत विस्तारमां जरूरियातमंद लोकोने पहोंचाडी अनोखी मानवता मेकावी रह्या छे। वागरा मत विस्तारमां कोई पण नागरिक भूख्यो नहीं रहे तेवा आशयथी तमाम स्लम विस्तारो तथा जरूरियातमंद लोकोने हाथो हाथ किट पहोंचाडवामां आवी रही होवानुं वागराना धारासभ्ય અરુણસિંહ રાણાએ જણાવ્યું હતું। વિશ્વ જ્યારે આજે કોરોનાના મહામારીની સામે ઝઝૂમી રહ્યું છે ત્યારે આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જ્યારે 500 જેટલા કેસ ભારતમાં રાજ્યોમાં થયા ત્યારે એમની દૂરદૃષ્ટિના કારણે એમને લોકડાઉનની અસરકારક નિર્ણયો લીધા વખત વખત અને આપણે કોરોના સામે સલામતી આજે અનુભવી રહેલા છે અને મારા મત વિસ્તારમાં વાગરા મત વિસ્તારમાં રહેતા गरीब जरूरियातमंद लोगों ने अंदाजी 30,000 जेटली राशन किटनों वितरण की कामगिरी
चालू करवामां आवी छे अने विश्व महामारीमांथी अने भारत महामारीमांथी वहेली तके मुक्ति थाय अने कोरोना जेवी महामारीमांथी आपणे दूर थईए એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. નમસ્કાર. વલસાડ જિલ્લાના બિલીમોરા દાતી બંદરે પાસે ફસાયેલા માછીમારોની ભરૂચ ખાતે ઘર વાપસી 58 જેટલા માછીમારોનું પોલીસ દ્વારા સ્ક્રીનિંગ કરાયું. કોરોના વાયરસની મહામારી રોકવા સરકારે બે વખત લોકડાઉનની જાહેરાત કરી હતી, જોકે હવે લોકડાઉન 3 લગાવવાની તૈયારી પણ સરકાર કરી રહી છે. લોકડાઉનના પગલે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં સ્થાનિક પ્રશાસનની પરવાનગી વગર આવજા કરી શકાય નહીં તેવા પરિપત્ર બહાર આવ્યા હતા, ત્યારે રોજી રોટીની આશાય માછીમારી કરવા લોકડાઉનની જાહેરાતના દિવસેથી જ ભરૂચના કેટલાક માછીમારો વલસાડ જિલ્લાના બિલીમોરા દાતી બંદરે કેટલાક ભરૂચના માછીમારો ફસાયા હતા. પણ આવા કપરા સમય સરકાર અને તંત્રને પૂરેપૂરો સહયોગ આપવા માછીમારોએ મક્કમ મન બનાવ્યું હતું, જેથી તેઓ સ્થળ ઉપર જ રોકાઈ રહેવાનું મન બનાવ્યું હતું. જોકે તેમના રહેવા જમવાની સુવિધા તેઓને રાખનારા સ્થાનિક સેવાભાવી લોકોએ કરી હતી. ત્યારબાદ હાલ જિલ્લા કલેક્ટરની પરવાનગી મળતા 58 જેટલા માછીમારો પોતાના માદરે વતન ભરૂચ પાછા આવ્યા હતા, ત્યારે દરિયાઈ માર્ગે દહેજ ખાતે આવી પહોંચતા પોલીસ તંત્ર દ્વારા તેમનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમને પરવાનગીના આધારે પોતાના નિવાસ સ્થાને જવાની પરવાનગી મળી હતી. કેટલાય દિવસો બાદ પોતાના વતને પાછા આવતા માછીમારો અને તેમના પરિવારોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને ગુમાનદેવ ગામના અલગ અલગ 4 સ્થળેથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવતા ગુટખા અને સિગરેટનો જથ્થો મળી આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ ઝઘડિયા પોલીસને બાતમી મળી હતી કે ઝઘડિયાના મારુતિ રેસિડેન્સીમાં રહેતો એક ઈસમ પોતાની દુકાન અને ઘરેથી તમાકુનું વેચાણ કરે છે, તથા ગુમાનદેવ ખાતે ચામુંડા નાસ્તા હાઉસ ગાયત્રી નાસ્તા હાઉસમાં તમાકુનું વેચાણ કરવામાં આવે છે, અને ગુમાનદેવ ગામમાં પોતાના ઘરેથી એક ઈસમ તમાકુનું વેચાણ કરે છે, જેથી આ તમામ જગ્યાએ ઝઘડિયા પોલીસ સ્ટાફ અને મામલતદાર શ્રી તથા તેમના સ્ટાફ સાથે રહી છાપો મારતા મારુતિ રેસિડેન્સીમાંથી કુલ 3,900 ની રકમનો ગુટખા તમાકુ મળી આવે, તથા ગુમાનદેવ ચામુંડા નાસ્તા હાઉસમાં કુલ 361નો મુદ્દામાલ, ગુમાનદેવ ગાયત્રી નાસ્તા હાઉસમાં કુલ 839નો મુદ્દામાલ અને ગુમાનદેવ ગામમાં રહેતા ઈસમના ત્યાં 25,898નો મુદ્દામાલ મળી આવેલ, જે તમામ ગુટખા તમાકુ અને સિગરેટનો મુદ્દામાલ મળી કુલ 36,398ના મુદ્દામાલ કબજે કરી 4 ઈસમો વિરુદ્ધ ઝઘડિયા પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કોરોના વાયરસની મહામારી અતિ ઘાતક હોવાનું કાંતિ રાણાનું નિવેદન. વિશ્વમાં ફેલાયેલી મહામારી અતિ ઘાતક હોવાનું ભરૂચના સિનિયર સિટીઝન કાંતિભાઈ રાણાએ મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યું. ભરૂચ જિલ્લામાં ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા અને હંમેશા સેવાભાવે કામ કરતા કાંતિભાઈ રાણાએ તાજેતરમાં ચાલી રહેલા કોરોના વાયરસની મહામારીને ઘાતક ગણાવી હતી અને તેઓએ કોરોના વાયરસ અંગે 2 પંક્તિની કવિતાઓ પણ રજૂ કરી છે. શું છે કવિતા, નિહાળો. કોઈ પણ વ્યક્તિ કોરોનામાં છે એ કોરોના વિશે લખેલું છે. કોઈ પણ વ્યક્તિ કોરોનાથી કોરોનાનો મિત્ર નથી. રોજ વધે છે કોરોના વાયરસના કેસ. નાશ થયા છે કેટલા જીવો કોરોનાથી. વારંવાર લોકડાઉનનો કહેવાનું ના હોય, યમ સડનમાં પહોંચાડે છે આ ઘાતક કોરોના. રખડવાનું બંધ કરશો લોકડાઉનમાં, સમજો નહીતર ગુમાવશો અમૂલ્ય જીવન. આવું આ પંક્તિઓમાંથી આપને બૂટપાઠ લેવાનો છે અને આ ઘાતક કોરોના વિશે આપ સમજો, લોકડાઉનનું અમલ કરો ને પોતાનું જીવન, પરિવારનું જીવન, સમાજનું જીવન અને આખા રાષ્ટ્રનું જીવન આપના હાથમાં જ છે. આપણે સમજીશું તો આ કોરોનાથી બચી જઈશું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મારી 80 વર્ષની કારકિર્દીમાં અનેક રમખાણો જોયા હશે, અનેક મહામારીઓ જોઈ છે, પરંતુ હાલમાં ચાલી રહેલી કોરોના વાયરસની મહામારી ઘાતક સાબિત થઈ રહી છે. કાંતિભાઈ રાણાએ પોતાના 80 વર્ષમાં કેવી કેવી ઘટનાઓ નિહાળી છે તે નિહાળો. મારા 80 વર્ષના જીવનમાં રેલ જોઈ છે, ધરતીકંપ જોયા છે, ગેસથી વિનાશ થયેલો જોયો છે, પરંતુ આ ખતરનાક વ્યાપક ભયંકર કોરોના વાયરસનો અનુભવ કર્યો છે. જે હું જોઈ રહ્યો છું તે ઘણો ઘાતક છે. એનાથી આપણે સૌએ બચવું જોઈએ. અમે મારા જીવનમાં જે અનુભવ છે એ તમારી સમક્ષ રજૂ કરું છું. મેં મારા જીવનમાં દરમિયાન અનેક વ્યાપક ભયાનક બેહામનો ડરામનો ઝડપી કોરોના આ વાયરસ અનુભવ કર્યો, જેથી
કે આ સમગ્ર વિશ્વમાં ફેલાયો છે અને અનેક લોકોના જાન ગુમાવ્યા છે. આની પહેલાં આ પૂર્વે મેં આ ભરૂચમાં વારંવાર થતા કર્ફ્યુનો કડકપણે અમલ થતો પણ જોયો છે. 1968માં અને 1970માં આવેલી ભયંકર રેલ પણ એને પણ જોયું છે, જેમાં વ્યાપક રીતે પુષ્કળ નુકસાન અને જાનહાનિ થઈ હતી. સાથે સાથે 2000ની સાલમાં ભરૂચમાં જે ધરતકામ આવ્યો હતો એમાં પણ વિનાશ થયો હતો, અને સુરતમાં તાપી નદીમાં જે રેલ આવી હતી એમાં પણ અનેક લોકો મરી ગયા હતા. સાથે સાથે એને તાળાજી વેરી હતી. ભરૂચ ફોટો વિડિયો એસોસિએશન દ્વારા વિવિધ વિસ્તારોમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને હોમિયોપેથિક દવાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ ફોટો વિડિયો એસોસિએશન દ્વારા ભરૂચ શહેર અને જિલ્લાના તમામ ફોટોગ્રાફર્સના કુટુંબના સભ્યો માટે કોરોના વાયરસ સામે રોગપ્રતિકારક શક્તિ વધારવાની હોમિયોપેથિક દવા, જેની સલાહ આયુષ મંત્રાલય દ્વારા પણ આપવામાં આવેલ છે, તેનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ ઝુંબેશના કારણે COVID-19 સામે રોગપ્રતિકારક શક્તિ વધશે, જેથી વાયરસના સંક્રમણની શક્યતા ઘટશે. દવા લેવાની રીત 4 ગોળી દિવસમાં એકવાર સવારે ભૂખ્યા પેટે 3 દિવસ સુધી જીભ નીચે મૂકીને ચૂસવાની. દવા લીધા પહેલા અને દવા લીધા પછી 15 મિનિટ સુધી કંઈ પણ ખાવું નહીં. ભરૂચ ફોટો વિડીયો એસોસિએશનના કમિટી સભ્યો દ્વારા લોકડાઉનના ખુલવાના સમય સવારે 9 થી બપોરે 1 વાગ્યા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને ઇમ્યુનિટી બુસ્ટર ડોઝ તરીકે હોમિયોપેથિક દવાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ભરૂચ ફોટો વિડીયો એસોસિએશન દ્વારા એક સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાનો એક સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી ફોટોગ્રાફર્સ આલમમાં ખુશીની લાગણી જન્મી છે. આજ રોજ ભરૂચ ફોટો વિડીયો એસોસિએશન તરફથી ભરૂચ અને ભરૂચ જિલ્લાના તમામ ફોટોગ્રાફર અને એમના ફેમિલી માટે ઇમ્યુનિટી બુસ્ટર ડોઝ, જે હોમિયોપેથિક દવા છે, રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે કામમાં આવે છે, એનું અમે લોકોએ આજે વિતરણ કરેલું છે. સાથે સાથે અમે ભરૂચ પોલીસ સ્ટાફને, એટલે રામવાટિકા પોઈન્ટ અને ચોકડી પર બી અમે દરેક પોલીસ સ્ટાફને બી અમે આ દવાનું એક વિતરણ કરેલું છે. કેટલું વિતરણ કરેલું છે? લગભગ અમે લોકોની 3-4 હજાર બોટલનું વિતરણ કરવાનું અમે વિતરણ કરેલું છે. કઈ કઈ જગ્યાએ વિતરણ કરશો ભરૂચમાં પોલીસ? ભરૂચમાં આજે તો રામવાટિકા પોલીસ સ્ટેશન, જાડેશ્વર ચોકડી પર, અને શક્ય હશે તો બીજી જે તુલસીધામ છે અને જે પોલીસ સ્ટેશન બીજા છે ત્યાં બી અમારી જવાની ગણતરી છે. ભરૂચ ફોટો વિડીયો એસોસિએશન તરફથી અમે અમારા ફોટોગ્રાફર્સ ભાઈઓ તેમજ તેમના કુટુંબના સભ્યો માટે એક ઇમ્યુનિટી બુસ્ટર ડોઝ તરીકે હોમિયોપેથિક દવાની ટીકડી આપવાનું અમે લોકો ચાલુ કરેલું છે. અમે કમિટીના મેમ્બરે બધા નક્કી કર્યું કે આપણા તરફ એસોસિએશન તરફથી જ આ દવાઓ બધી આપવામાં આવે. એ આ હિસાબે અમે લોકોએ ભરૂચ શહેરમાં આવેલ પોલીસ પોઈન્ટ તેમજ એ બી સી ડિવિઝનના વિસ્તારોમાં આ પોલીસ સ્ટાફને અમે વિતરણ કરીશું. ભરૂચના એટીએમ ભિક્ષુકો માટે આશીર્વાદરૂપ સાબિત થયા. હાલ ભરૂચ જિલ્લામાં લોકડાઉન ચાલી રહ્યું છે ત્યારે ઘર વિહોણા લોકોની હાલત કફોડી બની છે, ત્યારે ભરૂચના 5 બત્તી નજીકના એટીએમ સેન્ટરમાં એસીમાં આરામ કરતો ભિક્ષુકનો વિડીયો વાયરલ થયો હતો. એટીએમ સેન્ટરમાં ચોરીની અનેકવાર ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે હાલ ભરૂચ જિલ્લામાં લોકડાઉનના કારણે ચોરીની ઘટનાઓમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે ભરૂચમાં તાપમાનનું પ્રમાણ વધુ હોય, ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવા લોકો એસી કુલરના સહારે જોવા મળી રહ્યા છે, ત્યારે ભરૂચ 5 બત્તી નજીકના એટીએમ સેન્ટરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં એસીમાં આરામ ફરમાવતો ભિક્ષુકનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. સામાજિક અંતરને લઈને લારીવાળાને નહીં ઊભા રાખવાની સૂચના બાદ અહીંના આગેવાનોએ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને રજૂઆત કરતા આજે લારીઓ ઊભી રાખવાની મંજૂરી મળી. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા એપીએમસીને બંધ કર્યા બાદ પણ અહીં ઊભી રહેતી શાકભાજી ફળ ફળાદીની લારીઓના કારણે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા સામાજિક અંતર જળવાતું ન હતું, જેને લઈને વિવાદ ઉભો થયો હતો. પોલીસ દ્વારા લારીઓ બંધ કરાવી દેવામાં આવી હતી. જ્યારે હાલ રમજાનનો પવિત્ર માસ ચાલુ હોય અને મુસ્લિમ બિરાદરોને રોજા રાખતા હોય ત્યારે બજારમાં લોકડાઉન દરમિયાન જવું મુશ્કેલ બન્યું છે. જ્યારે એપીએમસી નજીક જ લારીઓ ઊભી રહેતી હોવાથી જે તે સમય સહુલાત રહેતી હતી, જોકે લારીઓ બંધ થતા મુશ્કેલીઓ ઊભી થતા આ મામલે સામાજિક આગેવાન અબ્દુલ કામટી અહીંના નગરસેવકો તેમજ આગેવાનો દ્વારા આ મામલે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લારીઓ ઊભી રાખવા માટેની રજૂઆત કરી હતી, જેમાં સામાજિક અંતર રાખવાની શરતે આજે જિલ્લા પોલીસ વડા દ્વારા શહેરના સંતોષી વસાહતથી લઈને મહમ્મદપુરા બાયપાસ ચોકડી સુધી 10-15 ફૂટના અંતરે લારીઓ ઊભી રાખવાની મંજૂરી આપી દેવામાં આવી હતી. લારીવાળાને નંબર આપી સોશિયલ ડિસ્ટન્સનો અમલ કરી લારીઓ ઊભી રાખવા તેમજ વધુ લોકો લારી ઉપર ઊભા નહીં રહે તેની સાથે ભરૂચ બી ડિવિઝન પોલીસે વ્યવસ્થા ગોઠવી છે.
સંસ્કૃત સ્વાસ્થ્યની રક્ષા અને વ્યક્તિત્વના વિકાસ માટે જરૂરી છે. શહેરના શિક્ષક દેવભાષા જનભાષા અભિયાન અંતર્ગત સંસ્કૃત શીખવે છે. સમગ્ર વિશ્વમાં ઘણા દેશો અત્યારે કોરોના વાયરસના ઝપેટમાં આવી ગયા છે. જે પણ દેશમાં કોરોના વાયરસના કેસો નોંધાયા છે તેવા દેશોમાં લોકડાઉન જાહેર કરી દેવામાં આવ્યું છે. લોકડાઉનના સમયમાં દરેક વ્યક્તિ પોતપોતાના ઘરમાં રહીને વિવિધ પ્રવૃત્તિઓ કરીને પોતાનો સમય પસાર કરી રહ્યા છે. તેવામાં શહેરના એક શિક્ષક દ્વારા વોટ્સઅપ અને ફેસબુક ઉપર દેવભાષા જનભાષા અભિયાન હેઠળ સંસ્કૃત શીખવાડવામાં આવી રહ્યું છે, જે ગુજરાત તથા અન્ય રાજ્યો અને વિદેશમાં પણ વ્યક્તિઓ સંસ્કૃત ભાષા શીખી રહ્યા છે. દેવભાષા જનભાષા અભિયાન શરૂ કરનાર ડોક્ટર પ્રફુલ પુરોહિતે જણાવ્યું હતું કે લોકડાઉનના સમયમાં અત્યારે દરેક વ્યક્તિ ઘરે રહીને ઘણી પ્રવૃત્તિઓ કરી રહી છે, ત્યારે હું એ લોકડાઉનના પહેલા દિવસથી આ દેવભાષા જનભાષા અભિયાનની શરૂઆત કરી હતી. ધીરે ધીરે આ અભિયાન ગુજરાતમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાં પણ વિદેશમાં પણ ફેલાયું છે. દરરોજ એક કલાક સવારે 11 થી 12ના સમયગાળામાં હું ભાષા શીખવી રહ્યો છું, જેમાં રોજ 15 શબ્દ સંસ્કૃતમાં આપું છું, જેની સાથે તેનું હિન્દી અને અંગ્રેજી ઉચ્ચાર પણ લખું છું, જેથી દરેકને સંસ્કૃત શીખવાનો અર્થ સમજ આવે. આ શબ્દોમાં બે સુભાષિતો અને સામાન્ય વ્યાકરણનો સમાવેશ થાય છે. સંસ્કૃત ભાષા સ્વાસ્થ્યની રક્ષા માટે, વ્યક્તિત્વના વિકાસ માટે, આધ્યાત્મ અને મોક્ષ પ્રાપ્તિ માટે તથા ભાષણ અને સંભાષણની કલા માટે તેનો ઉપયોગ કરાય છે. સંસ્કૃત શબ્દના ઉચ્ચારણથી પ્રાણાયામ કર્યા જેટલું માનવામાં આવે છે, કારણ કે દરેક શબ્દ કે વાક્યની પાછળ વિસર્ગ આવે છે, જેનાથી શ્વાસોશ્વાસની પ્રક્રિયા થાય છે, જેનાથી સ્વાસ્થ્યને પણ ઘણો ફાયદો થાય છે. ડોક્ટર પ્રફુલ પુરોહિત 9762-17477 પર વધુ સંપર્ક કરી શકાય છે. સંસ્કૃત સ્વાસ્થ્યની રક્ષા અને વ્યક્તિત્વ વિકાસ માટે જરૂરી છે. હાલમાં કોરોના ગ્રસ્ત સંપૂર્ણ વિશ્વ છે, એની અંદર લોકો માનસિક તાણ અનુભવતા હોય છે, તો વિવિધ પ્રવૃત્તિઓ કરીને પોતાના દિવસો પસાર કરતા હોય છે. એની અંદર દેવભાષા જનભાષા અભિયાન અંતર્ગત સંપૂર્ણ વિશ્વના લોકોને વોટ્સઅપ દ્વારા, ફેસબુક દ્વારા, દેવભાષા જનભાષા દ્વારા સંસ્કૃત ભણવામાં આવે છે. માન લો કે આપણે પ્રાણાયામ કરતા હોઈએ છીએ ત્યારે શ્વાસોશ્વાસની ક્રિયા થતી હોય છે, એવી રીતે તમે જો સંસ્કૃતના વાક્ય બોલો, માની લો કે બાલકઃ ગચ્છતિ, તો બાલકઃ ક પછી જે વિસર્ગ આવે છે એના દ્વારા શ્વાસોશ્વાસની પ્રક્રિયા થતી હોય છે, તે પ્રાણાયામના બરાબર જ છે અને સંસ્કૃત ભણવાનો એક અવસર પ્રાપ્ત થાય છે. એટલે ઘણા લોકો માનસિક ત્રાસ માટે અને પોતાની પ્રવૃત્તિ વધે એટલા માટે પણ સંસ્કૃત ભણવાનો એક અવસર લેતા હોય છે.